દલિતો તો ચાપી દીધો, પણ તોપમાંથી ગોળાની બદલે ફૂલની વર્ષા થઈ. નક્કી કોક દેવનો પ્રતાપ છે. અરે હા સિપાહીઓ, તો એ જગમાલને છોડી મૂકો અને હાર પહેરાવી એને વિદાય કરો. બહુ સારું મહારાજા. હા, માને વચન તો આપ્યું છે કે ઘીરે જઈને હું ગોમતને કાઢી મૂકીશ, પણ ગોમતને થોડી ભૂલાય? એ તો કહેવાનું હોય. ગોમત તો મારો ભવ ભવનો સાથ છે. જગમાલ, જગમાલ, તમારી આવી હાલત કોણે કરી? તમારી આવી અવદશા? અરે ગોમત, ધોળકાના રાજની અંદર હું ચોરી કરવા ગયો. ત્યાં મને બંધેવાન કર્યો. એને મારી એવી હાલત કરી. માં મેરડીએ મને છોડાવ્યો અને માં મેરડીને કીધું તું કે ઘીરે જઈ અને ગોમતને હું ઘરની બહાર કાઢી મૂકીશ. હે, આ શું બોલ્યા જગમાલ? જગમાલ, તમે મને હંમેશને માટે ભૂલી જાશો? તમે તમારી ગોમતને ભૂલી જાશો જગમાલ? અરે ગોમત, ઈ તો કહેવાનું હોય, કાઢી થોડી મૂકવાની હોય. બેટા જગમાલ, તે મને વચન આપ્યું હતું કે ગોમતને હંમેશ માટે ભૂલી જઈશ. હું પાવાના રાગની દેવી માં મેલડી. તું મને છેતરીને તે આપેલું વચન ભૂલવા તૈયાર થયો છે? અરે માં, ગોમતને થોડું ભૂલી જવાય? ગોમતના રૂપ સામું તો જો માં. માને દીધેલ વચનની આમન્યા ન રાખે એ દીકરાનું આ જગતમાં કોઈ દી ભલું ન થાય. જગમાલ, તું ભલે મારું માન ન રાખે, પણ મારો બીજો એક દીકરો છે જે કોઈ દી મારો વેણ ઉઠાવતો નથી. લાવ, મારા એ દીકરા જીવનને બોલાવું. અરે માં, મને બોલાવવાનું કારણ? સાંભળ બેટા જીવન, તારા માટે નિર્ણયની ઘડી આવી ગઈ છે. મને જણાવ કે તારે મારી કોર રહેવું છે કે તારા ભાઈ કોર? અરે માં, હું તો તારા દીનો જ છું અને તારા દીનો જ રહેવાનો છું. મને તારી પાસેથી આ જ અપેક્ષા હતી દીકરા જીવન. તો સાંભળ જગમાલ, આજથી હું તમારા વંશના 2 વાડા પાડું છું. મને કોઈ પરવા નથી માં. જગમાલ, તારા કૈરા તું ભોગવ. અરે માં, તું મારા ઠાકર કરતા તો મોટી નથી ને. મારે તો જોઈએ ગોમત, ગોમત ને ગોમત. ગોમત, ગોમત ને ગોમત. અરે ગોમત, વલભીપુરના પાદરમાં વણજારાની પોઠું જાય છે. ભલે માં મેરડી આપણી પાસેથી ખસી જઈ, પણ આપણો ઠાકર તો આપણા ભેગો છે ને. હા, એટલે હું ચોરી કરવા જાઉં છું. માં મેરડીને પણ ખબર પડે કે જગમાલના કાંડામાં કેટલી તાકાત છે. જગમાલ, તમારે હજી ચોરી કરવા જાવું છે? હા ગોમત. જગમાલ, તમે ચોરી કરવા જાવ તો શું, પણ એટલું યાદ રાખજો કે મને 5 મહિનાના ઓધાણ છે. એટલી વાત યાદ રાખજો હો જગમાલ. અરે ગોમત, તારા આયે હિંમત રાખજે, હું જરૂર પાછો આવીશ.
બેટા જીવન, કામરૂ દેશમાં નૂરિયા મસાણી અને ઝીંઝુડી ઝાપડીનો ત્રાસ વધી ગયો છે દીકરા. આ રાક્ષસો જીવ માત્રને પરેશાન કરે છે, જીવતા બાળકોને ખાઈ જાય છે. માટે એમના ત્રાસથી નિર્દોષ જીવોને બચાવવા મારે કામરૂ દેશમાં જવું છે અને નૂરિયા મસાણીને મારવો છે. અરે માં, મારે પણ કામરૂ દેશમાં આવવું છે. તો તમે કામરૂ દેશમાં જતા હોય તો મારે પણ કામરૂ દેશ જોવો છે અને નૂરિયા મસાણીને પણ જોવો છે. અહીં મારું રહ્યું છે કોણ માં? માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે. હે કામરૂ દેશ માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે. હાલ તું સંગે રેજે, કામરૂ દેશ માન મેલી દેજે. હવે હાલ માડી હાલ તું સંગે રેજે, કામરૂ દેશ માન મેલી દેજે. અનેક ભક્તો તાર્યા તમે, એ મારી અનેક દંતો માર્યા તમે, અનેક ભક્તો તાર્યા તમે. વંદન વંદન તને મેલડી માં, હવે ધન્ય ધન્ય મારી મેલડી માં, વંદન વંદન તને મેલડી.
તારી સાથે આવું કામરૂ દેશમાં ભેળો આવું હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં હવે હાલ માડી હાલ તારી સાથે આવું કામરૂ દેશમાં ભેળો આવું ક્યાં જે જીંજુડી જાપણી મેને માસ લેવા મોકલી છે તો હજુ કેમ નો આવી મને ભૂખ લાગી છે જીજુડી જાપડી મસાણી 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 અરે જીંજુડી ઉડકણી અને તેના ભયોને અહીંયા બોલાવ અને ભૂતિયા વડની ચોકે સોંપી દો અને ભંગીને મસાણની ચોકે સોંપી દો
king of Mittelanchel. ગાડી બનાવશે અને મારી સૂચનાનું દરેકે પાલન કરવાનું છે. જે મારી સૂચનાનું પાલન નહીં કરે એને એના પાડોશીના હમ છે. મુંબઈ થી ગાડી હેડી દે હો દરિયા લાલા, મુંબઈ થી ગાડી હેડી દે હો દરિયા લાલા. તે ગાડીમાં કોણ કોણ આયો રે હો દરિયા લાલા, તે ગાડીમાં કોણ કોણ આયો રે હો દરિયા લાલા. એ ગાડી તો ચોથી હેડી રે હો દરિયા લાલા. એ ગાડીમાં કોણ કોણ બેઠું રે હો દરિયા લાલા. એ ગાડીમાં બીજું કોણ બેઠું રે હો દરિયા લાલા. એ ગાડીમાં ત્રીજું કોણ બેઠું રે હો દરિયા લાલા. ગાડીને ઊભી રાખો રે, ગાડી ઊભી રાખજો. તો રેલગાડીમાં આપણે બધા ભેગા મળીને ભજન ગાઈશું. તમે દરેક જણા પોતાના બે હાથ ઊંચા કરશે અને નરસિંહ મહેતા જેમ કરતાલ વગાડતા એમ બંને હાથમાં કરતાલ વગાડવાની છે અને ધીરે ધીરે ગાડી ચલાવવાની છે. શરૂ કરીએ તો આપણું ભજન. બધા બે હાથ ઊંચા કરશે. તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, રાધે શ્યામ કળા તું રંગમાં, મારી ઉમિયા માની સંગમાં. રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. ગાડીમાંથી કોઈ નીચે ઉતર્યો તો બેસી જજો, ગાડી ઉપડે છે. મુંબઈ થી ગાડી હેડી દે હો દરિયા લાલા. મુંબઈ થી ગાડી હેડી દે હો દરિયા લાલા.
અરે જીંજુડી, ઉડકણી અને તેના ભયોને અહીંયા બોલાવ અને ભૂતિયા વડની ચોકી સોંપી દો અને ભંગીને મસાણની ચોકી સોંપી દો. ક્યાં ગયા ઉડણકી ને એના ભાઈઓ ને ભંગીને પણ બોલાવું. ઉડણકી, તારે અને તારા ભાઈઓ ભૂતિયાવડની ચોકી કરવાની છે અને ભંગી, તારે મસાણની ચોકી કરવાની છે. જીવતું કે મરેલું માંસ નૂરિયાની સામે હાજર કરો. અરે માં, આપણે કામરૂ દેશમાં તો આવી જા, પણ પહેલા મારે મસાણ જોવું છે. ભલે બેટા, પણ તારા પર કોઈ સંકટ ન આવે એટલે તારું રક્ષણ કરવા હું અદ્રશ્ય રૂપમાં તારી સાથે આવું છું. બહુ સારું માં, તો હું જાઉં છું. હા, બહુ સારું. હાલ ને હાલ હું મસાણની ચોકી કરું છું. મસાણમાં એક જીવતું માંસ આવ્યું છે, તો ચાલો ઉડણકીને જઈને ખબર આપો કે માયાવી શક્તિથી એને ભોળવી અને નુરિયા પાસે લઈ જાય. ઉડણકી અને એના ભાઈઓને મેં માંસ લેવા મોકલ્યા હતા. હજુ કેમ ન આવ્યો? લાવ, ભૂતિયા વડે તપાસ કરું. અરે જુવાન, જુવાન, મુજ દુખિયારીની મદદ કરો. મારા ભાઈને બસાવો. એક રાક્ષસ એને હેરાન કરે છે. ક્યાં છે પેલો રાક્ષસ? ચાલો હું તમારી હારે આવું છું, મને બતાવો. ઈ તો તને સેતરવા માટે મેં કીધું તું. મારે તો તારું તાજું માંસ જોઈ છે. હવે તું જો મારું સાચું રૂપ. અરે માં, તું કહેતી હતી કે હું અદ્રશ્યમાં તારી હારે છું. અરે માં, મને મોતના મુખમાંથી બચાય, ન કે આ રાક્ષસો મને મારી નાખશે. માં, મારા સાચા ભક્તને રંજાડનાર રાક્ષસો, હું હમણાં ને હમણાં તમારો વધ કરીશ. મરવા માટે તૈયાર થઈ જાઓ.
તું જ્યાં જઈશ ત્યાં હું તારી પાછળ આવીશ ને તારો વધ કરીશ. મસાણી જીંજુડી અને ઉડકણી અને તેના ભાઈઓને મેં માંસ લેવા મોકલ્યા છે તો હજુ કેમ ન આયા? લાય જઈને તપાસ કરું. મસાણી મારી જીંજુડીને મારનાર તું કોણ? હું માં મેલડી, અસુરોનો નાશ કરીને નિર્દોષના જીવોનું રક્ષણ કરનાર માં મેલડી. અને તારી ચીંજુડીને નકટી કરીને વાવમાં મારી એટલે આજથી મારું નામ જગતમાં નકટી વાવની મેલડી તરીકે પ્રચલિત થશે. અને હવે તારો પણ અંત નજીક છે. મોતને ભેટવા તૈયાર થઈ જા. તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા. હર હર હું નકટી વાવની મેલડી આજે તારો વધ કરીશ. મેલડી તારેથી મારો વાળ વાંકો ન થાય. માર મુને માર. તારેથી પણ મારો વાળ વાંકો ન થાય.
ઉભો રે નુરિયા, કેટલું ભાગીશ? જેટલું ભાગીશ એટલું હું તારી પાછળ આવીશ ને આજે તારો નાશ કરીશ. હું કોણ? હું નુરિયો મસાણી. માર માર મેલડી, માર મને માર, તારેથી પણ મારો વાળ વાંકો નો થાય. નુરિયા મસાણી, હું કોણ છું? નકલી વાવની મેલડી. આજે તારો નાશ નિશ્ચિત છે. ઉભો રે. મેલડી, તારેથી મારો વાળ પણ વાંકો નહીં થાય. આ જગતમાં ત્રાસ ફેલાવનાર હે રાક્ષસ, આજે તારો વધ નિશ્ચિત છે. એટલું તું જાણજે. લે આ મારો વાર, તારા દેહની આર-પાર.
જીવન જગમાલને તારનારી માંડવે માંડવે હું રમનારી જીવન જગમાલને તારનારી માંડવે માંડવે હું રમનારી મેલડી મેલડી હું મમતાડી જંગે ચડું તો ક્રોધાડી મેલડી મેલડી હું મમતાડી જંગે ચડું તો ક્રોધાડી મેલડી મેલડી હું મમતાડી જંગે ચડું તો ક્રોધાડી માં હું શમશાનની ચોકી કરતો હતો. હાલ હજી આપણે માતાજી મેરડીમાની આરતી કરવાની છે, પ્રસાદ લેવાનો છે અને દર્શન કરી અને પછી બધા ઘરે જઈજો. હાલો ભાઈ આરતી વાળા. દીવડા જગમગ જગમગ થાય આરતી મેલડી માની થાય હો દીવડા જગમગ જગમગ થાય આરતી મેલડી માની થાય તું પને ધુમાડા થાય માં મેલડીની આરતી ધુમાડા થાય માં મેલડીની આરતી રૂડી થાય જય જય મેલડી રામવાડી મેલડી જય જય મેલડી માં જય જય મેલડી રામવાડી મેલડી જય જય મેલડી માં કે જમ જગમાલીઓ પાવો વગાડતો હોય તું આવીને ઊભી રહેતી હોય અને જો આ તારા મંડળ વાળો તને અડધી રાતે હોકારો કરે અને જો આય નહીં ને તો તને મનાય નહીં. જાણ જાણ જાલર ના જણ તારા
રાજા મારા સૈજીયા એ ગમે યા જા પણ એકવાર મારી માવડીનો વથાવો લઈને જાજે અને જો એકવાર હું માવડી હતર કણનો વથાવો આપું અને જો દુનિયામાં તને કાંઈ પાછો પડવા દઉં ને એ તો માવડી જેવું ધર્મ નો હોય રામવાડી મેલડી જય જય મેલડી માં જય જય મેલડી રામવાડી મેલડી જય જય મેલડી માં અરજો વગર વાંકે કોક ઢોલનો ઘા કરી ગયું હોય કે વગર વાંકે કોક ઢોલનો ઘા કરી ગયું હોય અને મેલડીને સંભારી હોય એ કે મને મેલડીને સંભારી હોય અને હું જય હોય તો હામી આંગરી કરે જો પોચા હોજીનો હિસાબ લઈને નો આવું ને એ તો હું રખાડોની મેલડી નો હોય અરે કંકુરે કેસરના માને જય જય રામવારી મેલડી જીયા જીણા ફૂલડાની પાંદડીઓ વરસાય છે અરે કંકુરે કેસરના માને છાતણા ચંટાય છે જીણા જીણા ફૂલડાની પાંદડીઓ વરસાય છે કે સાહેબ મેલડી કરતા હોય કે મેલડી કરતા હોય અને જો બે ટકે ભૂખ્યા હુવારું અને તોય જો મને મેલડીને નો ભૂલીને એ પછી આખા જગતને દેખાડું કે મેલડી જેવું ધર્મ હોય સમરણ રૂડા થાય માં મેલડીની આરતી રૂડી થાય સમરણ રૂડા થાય માં મેલડીની આરતી રૂડી થાય અને આજ એવી મેલડીની આરતીમાં જો ખોડિયાલ ખમા કહેવાનું આવે ને એ તો ખોડિયાલ તને ખોટું લાગી જાય કે જય જય મેલડી રામવાડી મેલડી જય જય મેલડી માં જય જય મેલડી રામવાડી મેલડી જય જય મેલડી માં અન કદાચ તને ગાંડી ગાત્રા એમ કહેતી હોય કે હયાના ભાવથી મન ગાંડીને કરો આકલો જો દોડી નો આવું ને એ તો ગાંડી ગાત્રા નો હોય અરે ધરતી રે ધ્રુજાવતી ને ડુંગરાઓ ડોલાવતી આકલે પડકારે માડી પૂતળાઓ બગાડતી અન કદાચ અડધી રાતનો સમય બન્યો હોય અડધી રાતનો સમય બન્યો હોય અને કદાચ શમશાનમાં મને આકલો કરો અને જો જગાડેલા શમશાન હુરાવી નો દઉં ને એ તો રામવારી મેલડી નો હોય લીલી રાખજે વાડી માં એ હો લીલી રાખજે વાડી માં હવને કરજે તું ખમા મીઠી કરજે મેર માં મેલડીની આરતી રૂડી થાય મીઠી કરજે મેર માં મેલડીની આરતી રૂડી થાય અન કદાચ તને કોક કુવાસી આવીને મારી મેલડી પાસે આવડું પાડે ને ઈ મને મેલડીને નો પાલવે અને જો એના દુઃખને એ ભાંગીને ભૂકો નો કરી નાખું ને એ તો મેલડી નો હોય જય મેલડી રામવાડી મેલડી જય જય મેલડી
મેલડી જય જય મેલડી માં અરે ટીકર ગામનું મેલડી મંડળ ઉતારે તે આરતી જય જય ચામુંડ હૈયે ને હોઠે સદાઈ નામ રામ વાળી મેલડી અરે ટીકર ગામના ગાળિયા પરિવાર ઉતારે તે આરતી હૈયે ને હોઠે સદાઈ નામ રામ વાળી મેલડી વાલા ભુવાનું સરકાર વાલા ભુવાનું સરકાર રગા ભુવાનું માવતર કરજે તું રખવાડમાં મેલડીની આરતી રૂડી થાય કરજે તું રખવાડમાં મેલડીની આરતી રૂડી થાય કે જાજા મારા મેહુલિયા કે તારા મોઢેથી એકવાર ખમા કહી દે જો ઈ ખમામાં ખોટું પડવા દઉં ને તો રામ મારી મેલડી નો હોય કે જય જય મેલડી રામવાડી મેલડી જય જય મેલડી માં જય જય મેલડી રામવાડી મેલડી જય જય મેલડી માં જય જય મેલડી રામવાડી મેલડી જય જય મેલડી માં જય જય મેલડી રામવાડી મેલડી જય જય મેલડી માં બોલે શ્રી રામવાડી મેલડી માત કી જય હાલ